મેંદરડાના નાજાપુર ગામે સરકારી પ્રાથમિક શાળામાં ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાને બદલે ઉદ્ઘાટન કરી દેવાતા વિવાદ ઉભો થયો છે. મેંદરડા તાલુકાના નાજાપુર ગામે પ્રાથમિક શાળામાં પંચાયત ઘર અને ધોબી ઘાટ સહિતના બાંધકામો કરવામાં આવેલા છે, જે બાબતે નાજાપુરના ખેડૂત રવિરાજભાઈ ગઢિયા દ્વારા સમયાંતરે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ સમિતિ, જિલ્લા પંચાયત કચેરી, જિલ્લા કલેક્ટર અને ગુજરાત રાજ્ય તકેદારી પંચ આયોગ સહિતનાઓને અનેકવાર લેખિત રજૂઆત કરેલી છે. ત્યારબાદ 4 જાન્યુઆરી 2023માં સોગંદનામું રજૂ કરી તકેદારી, પંચ સચિવ, રાજ્યપાલ, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી સહિતનાઓને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરેલી હતી કે નાજાપુર પ્રાથમિક શાળા અંદર બાંધકામ થતું અટકાવવામાં આવે, છતાં તંત્ર દ્વારા આંખ આડા કાન કરી બાંધકામ પૂર્ણ કરી લોકાર્પણ કરી દેવાયું છે. નાજાપુરમાં થયેલા ગ્રામ પંચાયત ઘર વિવાદ વચ્ચે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ શાંતાબેન ખટારિયા, સાવજ ડેરીના ચેરમેન દિનેશભાઈ ખટારિયા, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન કંચનબેન દઢાણિયા, મેંદરડા તાલુકા ભાજપની ટીમ, ગ્રામજનો સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ બાબતે ઊંડાણપૂર્વક તપાસવામાં આવતા જણાયું કે નાજાપુર ગ્રામ પંચાયત સરપંચ દ્વારા તારીખ 16/3/2015માં પંચ રોજકામ કરી તલાટી અને સરપંચ દ્વારા મેંદરડા TRPને મોકલવામાં આવ્યું હતું. TRP પાસે આવેલ પંચ રોજકામ ડાયરેક્ટ જિલ્લા પ્રોજેક્ટ ઇજનેર જૂનાગઢ તેમજ જિલ્લા શિક્ષણ સમિતિને મોકલવામાં આવ્યું હતું, જે જિલ્લા શિક્ષણ સમિતિમાં ઠરાવમાં પાસ કરી નાજાપુર ગ્રામ પંચાયત દ્વારા પ્રાથમિક શાળા હસ્તકની જગ્યામાંથી ગ્રામ પંચાયતને રાજીવ ગાંધી ભવન બનાવવા માટે જગ્યા ફાળવવા બાબતે કરેલ અરજી અનન્વયે TRP મેંદરડાના અભિપ્રાય અનુસાર જગ્યા જિલ્લા શિક્ષણ સમિતિ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા ફાળવી મંજૂર કરી દેવામાં આવેલી અને કલેક્ટરને કોઈ પણ પ્રકારની જાણ કે હુકમની રાહ જોયા વગર મંજૂરી આપવામાં આવેલી. ત્યારે ખરેખર શું જિલ્લા શિક્ષણ અધિકારી મંજૂરી આપી શકે, સત્તા હોઈ શકે, આવા સળગતા પ્રશ્નો ઉઠવા પામ્યા છે. ખરેખર કલેક્ટરની ભૂમિકા હોઈ શકે કે નહીં? મારું નામ રવિરાજ ભનભાઈ ગઢિયા, નાજાપુર ગામ, મેંદરડા તાલુકો, જિલ્લો જૂનાગઢ. અમે પેલી ડિસાળના ગ્રાઉન્ડમાં પંચાયત ઓફિસ ને ધોબી ઘાટ બનાવ્યો એની પેલી અરજી 18/5/5 આપી, બીજી અરજી 26/9 આપી, ત્રીજી અરજી 10/10 આપી ને ચોથું સોગંદનામું 4/1/2023 રોજ અમે કરેલું. સરકારશ્રીને વારંવાર રજૂઆત કરવા છતાં, સોગંદનામાંથી રજૂઆત કરવા છતાં આ લોકો ભ્રષ્ટાચારીઓને સાવરે છે અને આ લોકોને વારંવાર રજૂઆત કરવા છતાં અમે ગ્રામજનોએ 16 સોગંદનામા કર્યા. 16 સોગંદનામા સાથે અમે સરકારશ્રીને મોકલા, સરકારશ્રી જિલ્લા પંચાયતને મોકલા, કલેક્ટરશ્રીને મોકલા, કોઈનો એક પણ જાતનો જવાબ અમને આપવામાં આવ્યો નથી. અમે એટલી અરજી કરવા છતાં મીડિયામાં છાપામાં આવ્યું, TVમાં આવ્યું, તો છતાં આ લોકો અમને જવાબ નથી દેતા. આ લોકો ભ્રષ્ટાચારીઓને સાવરતા હોય, જેથી કરીને આ લોકો ઉપર આ ગ્રાન્ટની રિકવરી થાય અને બધાના નોકરિયાતો પાસેથી ને એના પગારમાંથી પૈસા કાપવામાં આવે અને ગ્રામ પંચાયત પાસેથી ને એની રિકવરી કરવામાં આવે આ પૈસાની, એવી અમારી માંગ છે. જેથી કરીને ગ્રામજનો અમે બધા અમે 16 સોગંદનામા સાથે અમે સરકારશ્રી અમે કોર્ટમાં જવા પણ તૈયાર છીએ. કોર્ટનો આશરો છેલ્લે અમારે, આ લોકો નહીં સમજે તો અમારે કોર્ટનો આશરો પણ લેવો પડશે. કલેક્ટરની સર્વસ્વ સત્તા હોય છે કે સરપંચની? કલેક્ટર સર્વોપરી કલેક્ટર છે. હેતુ ફેર કરવા માટે કલેક્ટરમાં જવું પડે કોઈ પણ વ્યવ, અને જિલ્લા શિક્ષણ સમિતિ પંચાયત ઓફિસને ફાળવી ન શકે સીધી. જિલ્લા પંચાયતે જમીન ન જોતી હોય શિક્ષણ સમિતિએ તો કલેક્ટરને પરત કરવી જોઈએ સરકારશ્રીને. સ્કૂલની બાજુમાં સબ સેન્ટર પણ બનવા જઈ રહેલું છે, તો આરોગ્યલક્ષી બાળકોનું હિત ક્યાંક જોખમાય છે, તો એ બાબતે શું કહેશો? સાહેબ, એ બાળકોનું રમતગમતનું ગ્રાઉન્ડ છે, રમતગમતનું ગ્રાઉન્ડ આ લોકો પતાવી દે. અમારી પાસે નિશાળની અંદર 75 છોકરા જનરલ રજિસ્ટરની અંદર છે અને 20 છોકરા આંગણવાડીની અંદર છે, જેથી કરીને એના રમતગમતના ગ્રાઉન્ડને આ લોકો પતાવવા માંગે છે અને ભ્રષ્ટાચાર મોટે પાયે કરવા માંગે છે. આજે નાજાપુરમાં ગ્રામ પંચાયત ઘરનું ઉદ્ઘાટન બાદ સાવજ ડેરી ચેરમેન દિનેશભાઈ ખટારિયાને પૂછવામાં આવેલ કે કલેક્ટરની મંજૂરી વગર બાંધકામ કેવી રીતે કરવામાં આવ્યું, ત્યારે જણાવ્યું હતું કે આમાં કલેક્ટરની કોઈ પણ જાતની ભૂમિકા હોતી નથી કે મંજૂરી લેવાની હોતી નથી. આજે જૂનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાની અંદર નાજાપુર ગામની અંદર અધ્યતન પંચાયત ઓફિસનું જે બાંધકામ કરવામાં આવ્યું છે, માતબર એવા નાના એવા 800 ની વસ્તી ધરાવતા ગામની અંદર જ્યારે
14 લાખ નું પંચાયત ઘર સરકાર સુધારા મનરેગા યોજનામાં જૂનાગઢ જિલ્લા પંચાયત અને બીઆરડી શાખા દ્વારા 14 લાખ નું જે માતબર રકમ મંજૂર કરીને જે બાંધકામ કરવામાં આવ્યું છે એમાં ગ્રામ પંચાયતના સરપંચશ્રી તલાટી મંત્રીશ્રી સૌ હોદ્દેદારોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવ્યા. આ તકે જિલ્લા પંચાયતના પ્રમુખના હાથે લોકાર્પણ કરવામાં આવ્યું. જ્યારે ગુજરાતની અંદર ભારતીય જનતા પક્ષની સરકાર આવી ત્યારથી લઈને આજે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું એક લક્ષ્યાંક રહ્યું છે કે પંચાયતી રાજને સુદૃઢ બનાવવા માટે વધારેમાં વધારે ગ્રામ્ય વિસ્તારના લોકોને સુવિધા કેમ મળે એના માટે પંચાયત ઘર હોય, આંગણવાડી હોય, પ્રાથમિક શાળાના હોલ હોય કે પંચાયતને લગતા જે કાંઈ વિવિધ વિકાસના કામો હોય એના માટે રાજ્ય અને કેન્દ્રની સરકાર કટિબદ્ધ છે. ત્યારે એના જ ભાગરૂપે આજે મેંદરડા તાલુકાના રાજાપુર ગામની અંદર હું માતબર 14 લાખનું એક વિરોધ પણ પ્રદર્શન થઈ રહ્યો છે કે શૈક્ષણિક હેતુ માટે ફાળવેલી જમીન છે એની અંદર ગ્રામ પંચાયત ભવન બન્યું છે, આ બાબતે શું કહેવાનું છે? શિક્ષણની વાત છે તો શિક્ષણની જે વાત છે એ શિક્ષણ પણ જિલ્લા પંચાયતનો એક ભાગ છે, પંચાયત પણ એક જિલ્લા પંચાયતનો ભાગ છે. જિલ્લા પંચાયત દ્વારા તમામે તમામ ડિપાર્ટમેન્ટ છે, જિલ્લા પંચાયતને શિક્ષણ હોય, આરોગ્ય હોય, આઈસીડીએસ હોય, બાંધકામ હોય, તમામે તમામ વિભાગ જયારે જિલ્લા પંચાયતમાં હોય એમાં જિલ્લા પંચાયત અરસપરસ તબદીલ જમીન કરતી હોય છે, એમાં કોઈ આવા લોકોને ખ્યાલ નથી હોતી, જેથી કરીને કાયદાકીય જ્ઞાન ન હોય એટલે વાત કર્યા રાખે. પણ જ્યારે મંજૂરી આપવાની વાત હોય ત્યારે જિલ્લા પંચાયત આના માટે સક્ષમ હોય છે અને જિલ્લા પંચાયતની અંદર બોર્ડની અંદર કે જે તે સમિતિની અંદર મંજૂરી મળતી હોય છે. મંજૂરી કોણ આપે છે? જયારે કોઈ પણ દરખાસ્ત કરે, દાખલા તરીકે શિક્ષણની જમીન હોય પંચાયતને જતી હોય, પંચાયતની જમીન શિક્ષણને જતી હોય તો શિક્ષણ સમિતિમાં એને મંજૂરી આપવામાં આવતી હોય છે. શિક્ષણને ફાળવેલી સમયથી પંચાયતની પ્રાથમિક શાળામાં જયારે શિક્ષણને જરૂર હતી ત્યારે પંચાયતે શિક્ષણને જમીન ફાળવી દીધી. એટલે કલેક્ટર પાસેથી જયારે હેતુ ચર્ચા થયેલ છે કે કેમ? કલેક્ટર સાહેબ કલેક્ટર સાથે હેતુ ફેટી કોઈ મંજૂરી મળે છે કે કેમ? આમાં કલેક્ટરનો કોઈ રોલ જ હોતો નથી. કલેક્ટર કચેરીનો આમાં કોઈ રોલ હોતો નથી. જે તે વખતે ગ્રામ પંચાયતે શિક્ષણને જમીન ફાળવી લીધું અને શિક્ષણને જયારે જરૂર પડી પંચાયતને ત્યારે પરત માગી છે, તમે શિક્ષણ સમિતિ પરત આપી છે. અને દિનેશભાઈ સમિતિને જરૂર પડતી હોય ત્યારે ગ્રામ પંચાયતને જમીન આપવી હોય છે. અને એવી જ રીતે જયારે જયારે તમને કન્ફ્યુઝન કોઈ પણ તમારા મીડિયાના માધ્યમથી હું જે લોકોને કન્ફ્યુઝન હોય એને કહેવા માંગુ છું કે ગ્રામ પંચાયતની અંદર કોઈ જમીન પડી હોય અને પંચાયત રોકી અમે આ તો ઠીક છે, પણ કોઈ દાતાઓ જયારે રૂમ બનાવવા માંગતા હોય, ઘણા એવા વિદેશથી અંદર અને ગ્રામ્યની અંદર પણ લોકો જે સક્ષમ થયા હોય અને એ ગામની અંદર યોગદાન કરવા માંગતા હોય ત્યારે પણ એને ગ્રામ પંચાયત જમીન ફાળવતી હોય છે. અને જ્યારે જ્યારે અમે શિક્ષણ સમિતિની અંદર જિલ્લા પંચાયત શિક્ષણ શાખામાં જ્યારે કોઈ દરખાસ્ત મૂકે કે અમારે નામકરણ કરવું છે, નવો મોટો રૂમ બનાવી આપવો છે, તો અમે પણ એના માટે પણ અમારે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ આના માટે મંજૂરીઓ આપતી હોય છે. શિક્ષણ હેતુ માટે સરકારશ્રી દ્વારા જમીન ફાળવવામાં આવેલી હોય ત્યારે કલેક્ટરની જાણ બહાર જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ જગ્યા ફાળવી તેની સામે પણ અનેક સવાલો ઉઠવા પામ્યા છે. મેંદરડા ઇન્ચાર્જ ટીડીઓ સંદીપભાઈ ગજેરાને પૂછવામાં આવતા જણાવ્યું હતું, હાલ ટીડીઓ રજા ઉપર છે, હું ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવું છું, ત્યારે નાજાપુર પ્રાથમિક શાળાનો વિવાદ જાણવા મળ્યો છે, પરંતુ આ બાબતે વધુ માહિતી રેગ્યુલર ફરજ બજાવતા ટીડીઓ તારીખ 10 પછી હાજર થવાના હોય ત્યારે વધુ માહિતી મળી શકશે તેવું જણાવ્યું હતું. અચ્છા, મારું નામ સંદીપ ગજેરા છે, હું અત્યારે ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી છું. આજે નાજાપુર ગામે ગ્રામ પંચાયત બિલ્ડિંગનું જે ઇનોગ્રેશન કર્યું છે એમાં પ્રમુખ સાહેબ જિલ્લા પંચાયતના પ્રમુખ હાજર રહ્યા હતા. આ ગ્રામ પંચાયત નાજાપુરમાં વિવાદ છે એવું મને જાણવા મળેલું છે. એ વિવાદમાં પ્રાથમિક શાળાની જગ્યામાં ગ્રામ પંચાયત કચેરી બનાવેલી છે, એમાં જિલ્લા શિક્ષણ સમિતિએ આ અંગે બનાવવા માટે ઠરાવ કરી મંજૂરી આપેલી છે, તેમજ આ અંગે અન્ય કોઈ જાણકારી મેળવી અને આ બાબતે હું તમને વધારે માહિતગાર કરીશ. સર, જ્યારે આવી કોઈ વાત આવે છે કે શિક્ષણ હેતુ માટેની જગ્યા છે અને એને આ રીતે ગ્રામ પંચાયત ભવન માટે બનાવેલી છે, તો શું એ બાબતે કલેક્ટરની પરમિશન લેવાની હોય કે કેમ? અચ્છા, એ જિલ્લા શિક્ષણ સમિતિએ ઠરાવ કરેલો છે અને આ બાબતે જિલ્લા શિક્ષણ સમિતિને વધારે ખબર હોય છે કે આમાં કોણે ફાળવેલી છે અને આ જગ્યા મંજૂરી માટે કોઈની પરમિશન લેવાની થાય છે. જ્યારે તાલુકા કક્ષાએથી મંજૂરી આપવામાં આવી છે આ કામ માટે ગ્રામ પંચાયતે ઠરાવ આપેલો છે, એ ઠરાવને આધારે અહીંથી દરખાસ્ત જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીમાં કરેલી છે અને ત્યાંથી એની વહીવટી અને તાંત્રિક મંજૂરી મળે છે. તો જ્યારે આ મંજૂરી આપવામાં આવે છે ત્યારે આ બધા રેકોર્ડો જોવાના હોય છે કે શું? આ બધા રેકોર્ડો જોઈને જ અહીંથી મંજૂરી આપવાની થતી હોય છે અને એ પ્રમાણે જ્યાંથી કરેલી હોય છે.